रूपया भरेली બેગ રિક્ષામાં છૂટી જતા એ બેગને સહી સલામત રિક્ષા ચાલક તેની માલિકને પરત કરી દેવા અને ખુશીનો માહોલ જોવા મળ્યો. આખીકારની મોંઘવારીમાં જમાનામાં પણ ઈમાનદારીની આશા આમ પણ ઓછી રાખવામાં આવતી હોય છે. તે રૂપિયા જોઈને ભલભલા નિયત બગડી જતી હોય છે. ઓટો ચાલકે ખડોદરા પોલીસનો સંપર્ક કર્યો અને ત્યારબાદ પોલીસે સરાહનીય કામગીરી કરી. બેગ તેના માલિકને સહી સલામત આપતા જ ખુશી છવાઈ ગઈ. डिडोली महादेवनगर बे में रहती एक महिला बैंक में 2,40,000 रूपया ट्रांजेक्शन कर ऑटो में परत जता हो उतरिया बाद भाड़ू आप जाता था, परंतु बड़ी पड़ोजों में महिला ने नाणा भरेली बेग रिक्षा में छूटी गई. जो कि त्यारबाद ऑटो चालक ने पण आ वात नी कोई जाण हती ज नहीं कि कोई मुसाफर पोतानी बेग रिक्षा में भूली गई है. एटले ऑटो चालके रिक्षा साफ करती वक्त बेग जोई ने रोकड़ रकम मळी अने तेवो आभा बनी गया. जो कि ईमानदार रिक्षा चालके सतर्कता दाखवी अने एक पण पल बेड़फ्या वगर सीधा खटोदरा पोलिस मथके पहुंची गयो. હકીકત પોલીસ ઇન્સ્પેક્ટરને જણાવતા જ પોલીસે ત્યારબાદની કામગીરી શરૂ કરી અને બેગ જેની હતી તે મહિલા મુસાફરને શોધી તેને પરત કરી. આજના આવા મોંઘવારીના જમાનામાં ઈમાનદારી દાખવવી ખૂબ મુશ્કેલી બની પડે છે ત્યારે આ ઈમાનદારીનું ઉદાહરણ ભર્યો કિસ્સો ભાગ્યે જ જોવા અને સાંભળવા મળે છે. ત્યાંથી પૈસા લીધા ને પૈસા લઈને અહીંયા આવતા હતા અમે ઘરે જવા માટે. રિક્ષામાં બેઠા ને પૈસા ભાડું નાખવા ગઈ એટલે પેલી બેગ મેં મૂકી તા રહી ગઈ. કેટલા પૈસા હતા? 2,00,000 ને કંઈ 40,000. તમને ક્યારે ખબર પડી કે તમે બેગ? તરત જ અમે ઉતાર્યા ને ડિરેક ચાલ્યા એટલે મારા ખભામાં એમ ઓલકું ઓલકું લાગી ગયું એટલે મને પૈસા બેગ રહી ગઈ મૂકું રિક્ષામાં. તમારા પૈસા તમને કેવી રીતે પરત મળ્યા અને કોણે તમને આપ્યા પૈસા? આ ભાઈ છે ને આવેલા. કઈ રીતે પોલીસને કામગીરી કેવી? હા, કામગીરી કેવી? ભાઈએ રિક્ષામાં કેમેરામાં બધું જોયું રિક્ષાવાળાને. રિક્ષાનો મય ભાઈ હતા તે બધું જ ખબર. અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા? અત્યારે તમે કઈ જગ્યાએ ઊભા છો? અમારા 1,00,000 રૂપિયા 2,00,000 ને 40,000 જેવા છે મારી પાસે. પૈસા પરત મળી જાય કેવી ખુશી? બરોબર ખુશી આવી ભાઈ. રટ્ટી હતી તે ખુશી મળી ગઈ મને સારી રીતે. ત્યાં સુધી હવારમાં નીકળી ગયા ધંધા પર નીકળી ગયા તો ધંધા કરતા હું ભટાર રસ્તા પર જતા હતા તો તારે માસી મળી ગઈ મને પેસેન્જર તરીકે. માસીને બેહાડી પછી હું ચાલતા માસી ઉતના દરવાજા ઉતરી ગઈ પણ માસીની બેગ રિક્ષાને ઢીકીને અંદર ભૂલી ગઈ. બરાબર, હું સારા દરવાજા જાય લાગ્યા પછી હું ધંધા કરતા બેગ અંદર ઉતરી. પણ ભગવાન કરીને હા રહ્યા કે આ બેગ કોઈ ઉચકીને લઈ નહીં ગયા. હવે આ બેગ ઉચકીને લઈ ગયા હતા તો મને બી બહુ દુઃખ હતું અને માસી બી હેરાન હતી. પણ ભગવાનની મહેરબાની કે માસીની બેગ એમને એમ અંદર મૂકેલી હતી. પછી હું ધંધા કરતા ઘરે આવી ગયા. ઘરે આવેલો પછી હું ચા પીધી રિક્ષા સાફ કરવા લાગ્યા તો અંદર બેગ હોય તો બેગ ખોલી તો એની અંદર પૈસા હતા. તો પછી હું તો કે ભાઈ એની અંદર પૈસો છે. તો પછી મારો મોટો પહેરા નાના પહેરા જઈને ફોન કર્યો કે ભાઈ તમે આવી જાઓ, આ બેગ મળી ગઈ છે, એની અંદર પૈસા છે, તો આપણે પૈસા વાપસ કરવો હશે. તો પછી અમે લોકો મારી બહેરી મારા બે કોયરા અમે 4 જણા આવી ગયા. તો પછી પટેલ સાહેબ એને હસ્તક અમે માસીના પૈસા આપી દીધા. પૈસા એવું ખુશ છે કે આપણે માસી પૈસા આપ્યા તો માસીની ખુશી તો મારી ખુશી. આ તો હું એને દીકરા જોયું જ છે કે એને કઈ પુણ્ય કરેલા હોય કે એક માણસ મળી જાય તો મારે દીકરા જોયું મારી પૈસા વાપસ આપી દીધી. બ્યુરો રિપોર્ટ, ચેનલ આઈ વિટનેસ, સુરત.